بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين سيدنا ونبينا أبي القاسم محمد اللهم صل على محمد وعلى محمد وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين أما بعد فقد روي عن إمام السجاد عليه السلام والذنوب التي تظلم الهوى السحر والكهانة والإيمان بالنجوم والتكذيب بالقدر وعقوق الوالدين صلوات بر محمد وآل محمد اللهم صل على محمد وآل محمد માહ મુબારક રમઝાનના નૂરાની દિવસો અને રાતો પસાર થઈ રહ્યા છે કે જેની અંદર આપણે રોઝા જેવી ઇબાદત રાખી રહ્યા છીએ। આપણે ગઈકાલે અર્જ કર્યા હતા કે રોઝાની શરૂઆત થાય છે સહેરીથી અને અંત થાય છે ઇફતારથી। ઇફતાર કરતા વધારે તાકીદ સહેરી ખાવામાં કરવામાં આવી છે। હદીસમાં છે કે ઇન્સાનને જોઈએ કે કઈ ને કઈ ચીજ ખાય સુબહની નમાઝ મોર એટલે કે સહેરીના વખતમાં ભલે એક ખજૂર ખાય પણ આ સહેરી કે જે બાબરકત ખાણું છે એને છોડવું ના જોઈએ ત્યાં સુધી કે ભલે કોઈ વલો બિશરબતિન મિનલ મા ભલે એક ઘૂંટ પાણી પીએ પણ સહેરીના બહાને કઈ ખાવું જોઈએ। ખુદા અને એના મલાઈકા સલવાત મોકલે છે એ લોકો ઉપર કે જે સહેરી ખાય છે અને ત્યાં સુધી મળે છે કે સારામાં સારી સહેરી એ છે કે ઇન્સાન સહેરીમાં ખજૂર ખાય। નિዕમા સુહૂરિલ મુમિન અત્તમર રસૂલની હદીસ છે સારામાં સારી સહેરી છે કે ઇન્સાન ખજૂર ખાય। અને ત્યારબાદ અમુક દુઆઓ પણ છે કે જે આ સહેરીના સમય માટે છે કે ઇન્સાન ઈ દુઆઓથી ગાફિલ ના થાય જેમ કે દુઆએ બહા આ એક એવી દુઆ છે કે જે સહેરીના સમયે આપણા ઇમામો પઢતા અને આપણને તાકીદ કરવામાં આવી છે। ઇન્શાઅલ્લાહ કે ખુદા આપણને હકીકી અને સાચા મકબૂલ રોઝા રાખવાની તૌફીક અતા ફરમાવે। મુહમ્મદ વ આલે મુહમ્મદ સલવાત। માશાઅલ્લાહ હદીસને આપ લોકો ધ્યાનથી સાંભળો છો અને આપણા મૌઝુ માટે જે હદીસ ઘણી જ મહત્વની સાબિત થઈ તે આ હદીસ છે કે મઆનિલ અખબારમાં શેખ સદુક આ હદીસને લખે છે। રાવીનું નામ છે અબુ ખાલિદ કાબુલી અને આપણા ચોથા ઇમામની આ હદીસ જેમાં ઇમામ 13 જાતના અઝાબ બયાન કરે છે કે જે આજ દુનિયાની અંદર ઇન્સાનને અમુક ગુનાહોના કારણે ઇન્સાન ઉપર નાઝિલ થાય છે જેમાંથી આપણે કેટલા બયાન કર્યા? કેટલા થયા? અહસનતુમ સલીમભાઈ ધ્યાનથી સાંભળે છે માશાઅલ્લાહ કે 9 આપણે અઝાબ બયાન કર્યા અત્યાર સુધીમાં અને હવે કેટલા બાકી રહ્યા છે? 4। જે છેલ્લા 4 બાકી રહ્યા છે ઈ આપની ખિદમતમાં આજે મારે પેશ કરવાના છે। આજે જે અઝાબ બયાન કરવો છે ઇમામ કહે છે અદ્દુનુબુલ લતી તુઝલિમુલ હવા। આનો જો એકદમ અરબીનો તર્જુમો કરું તો એમ થાય કે એવા ગુનાહ કે જે હવાને તારીક કરી નાખે જેને આપણે કહી શકાય કે માહોલ ખરાબ કરી નાખે ને એવા ગુનાહ। અમુક ગુનાહ એવા છે કે જે ઇન્સાનની આજુબાજુના માહોલને ખરાબ કરી નાખે। તારીક એટલે અંધારું કરી નાખે એમ નહીં પણ મંજૂર એ છે કે પછી એક જાતની નૂરાનિયત સમાજમાંથી ચાલી જાય, એક જાતની રૂહાનિયત, એક જાતની રૌનક ઉઠી જાય, હવા તારીક થઈ જાય, અંધારું પડી જાય, કહીને કાળો સાયો આવી જાય ઇન્સાનના સમાજ ઉપર। આ અમુક ગુનાહ એવા છે કે જે ઇન્સાનના આજુબાજુના માહોલને ખરાબ કરી નાખે છે। કયા કયા ગુનાહ છે ઇમામ કહે છે આપણે એકરામાં પણ ગુજરાતીમાં એનો ખુલાસો જોશો કે અદ્દુનુબુલ લતી તુઝલિમુલ હવા માહોલને ખરાબ કરી નાખનારા ગુનાહો। સિલવફલે એકરા ઉપર કે સૌથી પહેલો એની અંદર છે અસહેર એટલે કે જાદુ।
બીજું છે ભવિષ્યવાણી કરવી, ત્રીજું સિતારા ઉપર ઈમાન રાખવું, 4 તકદીરે ઇલાહીને જુઠલાવવી અને 5 મા બાપને તકલીફ પહોંચાડવી. ચોથા ઇમામ ફરમાવે છે અસ-સિહર વલ કિહાના વલ ઈમાન બિન નુજૂમ વત તકદીબ બિલ કદર વ હુકૂકુલ વાલિदैन. જાદુ, બહરહાલ જાદુ એવું નથી કે જાદુ નામની કોઈ ચીજ નથી. જાદુ એક્ઝિસ્ટ થાય છે, કેમ કે કુરઆને મનાઈ કરી છે કે તમે જાદુ ના કરો. મતલબ એમ કે કઈક ચીજ છે કે જેને ન કરવાની કુરઆને આપણને મનાઈ કરી છે. તો જાદુ એક બુરી ચીજ છે. આગલા જમાનાની અંદર હતું, અત્યારે પણ છે ને આ ચીજ રહેવાની છે. પણ આ ચીજ ઇસ્લામની અંદર હરામ છે. હદીસમાં છે કે 3 લોકો, રસૂલની હદીસ છે, 3 લોકો ક્યારે જહન્નમમાં નહીં જાય. કોણ કોણ? શરાબ પીનાર, જાદુ કરનાર અને કદએ રહેમ કરનાર. આ જન્નતમાં નહીં જાય. હું શું બોલ્યો? જહન્નમમાં ના. એ લોકો જહન્નમમાં જશે. શું? એ લોકો જન્નતમાં નહીં જાય, બરાબર? એ લોકો જહન્નમમાં જશે. માશાઅલ્લાહ, સાંભળો છો? રોજો મને લાગ્યો છે, બધા ઇફતાર કરી લીધા છે. એક સલવાર પર મોહમ્મદ વાલે મોહમ્મદ. 3 લોકો ઈ છે કે જે જન્નતમાં નહીં જાય, એનું ઠેકાણું જહન્નમ છે. રસૂલની હદીસ. જાદુ કરનાર, કતએ રહેમ કરનાર અને શરાબ પીનાર. બરાબર? જાદુ કરવું આ ઇસ્લામની અંદર મનાઈ છે. કુરાનની અંદર પણ અમુક વાકયાત છે, અમુક મસાઇલ છે. જનાબ સુલેમાનના જમાનામાં એટલો જાદુનો રિવાજ હતો. નબીના જમાનામાં ખુદાએ 2 ફરિશ્તાઓને મોકલ્યા આસમાનમાંથી કે એ લોકો ખાસ ઈ કરવા માટે આવે કે આ જાદુનો તોડ શીખાડે લોકોને, કે આ જાદુ જો થાય તો એને આ રીતના તોડવાનું. હવે ઈ તોડ જો શીખવું હોય તો એના પહેલા જાદુ શીખવું જોઈએ, બરાબર? આ ફરિશ્તાઓ આવીને મોમિનીને શીખાડતા, પહેલા જાદુ પછીનો તોડ. આ લોકોએ ઊંધો ફાયદો ઉઠાવ્યા, તોડને ભૂલી ગયા ને ઈ લોકોએ જાદુ કરવાનું શરૂ કરી નાખ્યા. અને ખુદા પછી એના ઉપર અઝાબ નાઝિલ કરે છે. આ બધું કુરાન મજીદમાં છે. બહરહાલ જાદુ કરવો બહુ બુરી ચીજ છે ને ખરાબ ચીજ છે, ઇસ્લામની અંદર હરામ છે. બીજું છે ભવિષ્યવાણી કરવી. ફારસીની અંદર 2 શબ્દો છે. એક છે પેશગોઈ, એક છે પેશબીની. એટલે શું? પેશગોઈ અને પેશબીની આપણા ઓલમાં ફરમાવે છે, જો ભવિષ્યવાણી અને આપણે કોઈ પાસે ઇલ્મે ગૈબ એટલું નથી કે ફ્યુચર જોઈ શકે, બરાબર? કુરાનની અંદર છે આ તો કે આવતીકાલ શું થવાનું છે અલ્લાહ જાણે છે. આપણા હાથની વાત નથી. સાયન્સ ગમે એટલી તરક્કી કરે તો ઈ ના કહી શકે કે આવતીકાલે શું થવાનું છે, આવતીકાલે આ જીવતો રહેશે કે નહીં રહે, આવતીકાલે શું થશે, બરાબર? એની કહેવાય છે પેશગોઈ, કે આપણે શ્યોર નથી કે આવતીકાલ શું થશે, ફ્યુચરમાં શું થશે. પેશગોઈ હરામ છે, બરાબર? એ કોઈ કરી નથી શકતું. જે કરે એ ખોટું સાબિત થાય છે, બરાબર? શ્યોર નથી. એક છે પેશબીની. પેશબીની એટલે શું? આનો જો મને ફ્રેન્ચીમાં વર્ડ મળી જાય તો બહુ સારું, આ વાત આસાનીથી લોકો સુધી પહોંચી જાય. પેશગોઈ એટલે આ ભવિષ્યવાણી કરવી કે આવતીકાલે તને બહુ ફાયદો થશે, આવતીકાલે તારો એક્સિડન્ટ થશે, આવતીકાલે મોત આવી જશે, 1 મહિનામાં તું મરી જઈશ. કરીને એવા લોકો ઘણી ભવિષ્યવાણી હાથ જોઈને કરતા હોય, અથવા તો અમુક કઈ હોય, બરાબર? આ ચીજ હરામ છે, ઇસ્લામમાં મનાઈ છે. પણ એક છે પેશબીની. પેશબીની એટલે શું? પેશબીની એને કહેવાય કે ઇન્સાન લોજિક પ્રમાણે, પોતાના સાવવાર, પોતાના ઇલ્મ પ્રમાણે, પોતાના એક્સપિરિયન્સ પ્રમાણે કેલ્ક્યુલેટ કરે કે જો આમ કરશું, આ રસ્તો અપનાવશું તો 1 વર્ષ પછી ચોક્કસ આમ થશે. એમાં કઈ વાંધો નથી. ઇલ્યા દિફેરો entre deux choses. પેશગોઈ એટલે આ ભવિષ્યની વાતોને, ગૈબની વાત, અને કે ને ઘણી વખત ખોટા ગપ્પા મારવા, એમ કઈ હોતું નથી એમાં. પણ પેશબીની એટલે ઇન્સાન કેલ્ક્યુલેટ કરે, આ થતું હોય છે દુનિયામાં અત્યારે, એટલી
લોકોએ તરક્કી કરી કે ના, લોકો ઓલું કરતા હોય છે, કેલ્ક્યુલ કરતા હોય કે જો આ રીતે આમ કરશે તો આટલા વર્ષ બાદ ફલાણો દેશ આગળ ચડી જશે, આ ફલાણી તાકાત જે છે સુપર પાવર બની જશે, અથવા તો આમ આગળ વધશું તો આટલા વર્ષ બાદ જંગ થશે, આટલા વર્ષ બાદ આમ થશે. બધું ઈ પેશગોઈ, ઈ કેલ્ક્યુલ, એમાં કઈ વાંધો નથી કે ઇન્સાન પોતાના એજ્યુકેશન પ્રમાણે, પોતાના એક્સપિરિયન્સ પ્રમાણે કઈ કેલ્ક્યુલે કરે કે 20 વર્ષ પછી શું થશે. અને ઘણી વખત આપણા ઓલમાએ એટલા હોશિયાર હોતા કે ના, આ રીતના પેશબીની કરતા, પેશગોઈ નહીં, રશિયાની આ તાકાત જે સૌથી મોટી હતી, સુપર પાવર અમેરિકા પહેલા, તો ઇમામ ખુમૈનીએ પોતે કીધું હતું પોતાના ભાષણમાં ઓફિશિયલી, અને આ હતું પોતે લેટર લખ્યા હતા રશિયાના પ્રેસિડેન્ટને, જે હજી જીવતો છે પોતે, ગોરબાચોવને, કે તમે આવો ઇસ્લામ તરફ, દાવત આપું છું. ને આખું મોકલા થાય પોતાના રિપ્રેઝેન્ટેટિવ, અને એમને દાવત આપી હતી કે તમે જો આ રીતે નહીં કરો, એમને શિખામણ આપી હતી જો આમ નહીં કરો તો પછી તમારું કઈ ફ્યુચર નથી એમ. અને એ નથી માનતો ને કઈ જવાબ નથી આપતો. ત્યારે ઇમામ ખુમૈનીએ બહુ સારા શબ્દો કીધા હતા ફારસીની અંદર, કે છે કે મને રશિયાની તાકાતના હાડકા તૂટવાનો અવાજ સંભળાઈ રહ્યો છે, અને હું એને મ્યુઝિયમની અંદર જોઈ રહ્યો છું. એને કીધું હતું અને થયું અત્યારે. બેન, એવી જ રીતના આપણા એક બુઝુર્ગ આલિમે દીન કે હજી જીવતા છે, ખુદાને સલામત રાખે, એને પેશગોઈ કરી છે, પેશબીની કરી છે આ રીતના કે જો આ જ રીતના લોકો આગળ વધશે તો અમુક વર્ષો બાદ વહાબિયત હવે નાબૂદ થઈ જશે. કેલ્ક્યુલ પ્રમાણે કે આ લાંબુ નહીં ચાલે, હવે એનો ઝવાલ છે, હવે એ પડી રહી છે. આ રીતના કેલ્ક્યુલ પ્રમાણે કોઈ વાત કેવી પેશબીની જેને કહેવાય, એમાં કઈ વાંધો નથી. પણ પેશગોઈ ગૈબની વાત, જો પેશબીની આપણે કરીને એની પાસે કઈ આર્ગ્યુમાં હોય, ઇમામ ખુમૈનીને જો પૂછવામાં આવ્યું હોત કે તમે કેવી રીતના એમ કહો છો, કેમ તમે ઈ દેશ જે છે નાબૂદ થશે તમે કહી શકો છો, કેમ અમે નથી કહી શકતા? પોતે પોતાના દલીલ આર્ગ્યુમાં પેશ કરી શકે છે, સમજાય? પણ જે આ પેશગોઈ કરે પાસે કઈ આર્ગ્યુમાં ના હોય, બસ એમને હવામાં ઉડતી વાત હોય. અમીરુલ મોમિનીન જઈ રહ્યા હતા જંગે સિફીનમાં માવિયા સામે લડવા માટે. લશ્કર આખું નીકળી રહ્યું હતું કુફાથી. ત્યાં એક માણસ દોડતો દોડતો આવ્યો, મૌલા અત્યારે અટકી જાઓ, હમણાં નહીં, તમે બપોર પછી, થોડી વાર પછી અહીંથી હરકત કરજો. ઇમામ કહે છે શા માટે? કે છે અત્યારે સિતારાના હું કેલ્ક્યુલ પ્રમાણે મને એમ દેખાય છે કે અત્યારે તમે જાશો તો તમને જીત નસીબ નહીં થાય. ઇમામ કહે છે તું મને શીખાડે છે મારે ક્યારે નીકળવું, ક્યારે લશ્કર લઈને જાવું? જે કોઈ તારી વાત સાચી માને એ ગાલ કુરાનને ખોટું સમજો. આ બધી ચીજની ખુદાએ મનાઈ કરી છે. જે આ સિતારાની પણ વાત છે, સિતારા ઉપર ઈમાન રાખવું ખુદાએ મનાઈ કરી છે કુરાનની અંદર, કે સિતારા ઈ માટે નથી કે તમે બધું કેલ્ક્યુલ કરો કે આની અંદર શું થશે. ઇમામ એને પૂછે છે અત્યારે આ ઘોડા ઉપર હું બેઠો છું, ઈ ઘોડો આંસેટ છે કે ને પેટસર છે, એના પેટમાં બાળક છે, ઈ નર છે કે માદા, માસ્ક્યુલા છે કે ફેમિના, તને ખબર છે? કે હું કેલ્ક્યુલ કરું તો મને ખબર પડી શકે છે, બહુ મહેનત કરીને હું. ઇમામ કહે છે જે તારું સાચું માને ગોયા ઈ કે કુરાનને ખોટું માને છે. રસૂલુલ્લાહે આવો દાવો નથી કર્યો કે હું સિતારા જોઈને તમને આમ કહી શકું, બરાબર? તું વળી કોણ છો? ઇમામ કહે છે હું અત્યારે જ નીકળીશ, તે મને કીધું ને અત્યારે નહીં, હું અત્યારે જ નીકળીશ. અને ગયા ને મૌલા અલીની ફતેહ પણ નસીબ થઈ. ઘણી વખત આવું બનતું કે ઇમામને લોકો અટકાવતા. આ રીતના સિતારાના કેલ્ક્યુલ પ્રમાણે જેને કહેવાય છે ઇલ્મે નુજૂમ, ઇલ્મે નુજૂમ પણ એક હદ સુધી ઇસ્લામમાં રજા છે. આપણા અમુક ઉલમા હતા કે જે ઇલ્મે નુજૂમના માહિર હતા એક હદ સુધી, પણ ટોટલી આ ઇલ્મને મેળવવું ઇસ્લામમાં રજા નથી. ઇલ્મે નુજૂમથી શું થાય? ઇલ્મે નુજૂમથી એટલે સિતારાના ઇલ્મથી આપણને દિશા ખબર પડે, નોર્થ, સાઉથ, ઈસ્ટ, વેસ્ટ, આપણને રાતના અંધારામાં ખબર પડે. જ્યારે આપણે દરિયાની સફર કરતા હોય અને ઈ જમાનામાં તો કઈ ના હોતું, કઈ એવા સાધનો ના આવતા, તો ઈ સિતારાને જોઈને આગળ વધતા અને પોતાના મકસદ સુધી પહોંચતા. ઈ રીતે જોવા માટે, અથવા તો ચાંદ અને સિતારા, સૂરજ ગ્રહણ, ચાંદ ગ્રહણ, ઈ બધું જોવા માટે જમીનની હરકતો,
વર્ષના બદલવા, આ એ બધું જોવા માટે ઇન્સાન જો આ ઇલ્મને મેળવે તો કઈ ખોટી વાત નથી, પણ એ સિવાય બાકી બધી ચીજો જે છે એ બરાબર નથી. ઇસ્લામ એને રજા નથી આપતો, અને જો કોઈ પાછળ જશે તો એવો ગુનાહ છે કે જે માહોલને બગાડી નાખે છે. આ 5 ગુનાહો છે: જાદુ કરવું, ભવિષ્યવાણી કરવી. ભવિષ્યવાણી એટલે આ બે રીતની ચીજ. પેશગોઈ કરવી ઈ મનાય છે, પણ પેશબીની જે હમણાં મેં તમને કીધું એની કઈ વાંધો નથી. ત્રીજું, સિતારા ઉપર ઈમાન રાખવું. મારો સિતારો ચમકી જાય એવું કઈક કરી આપો, હોય છે ને એવા એક્ઝામ્પલ નથી આપવા, નહીં તો ઘણું બધું જોયું છે આ તબલીગી એક્સપિરિયન્સ ની અંદર. ચોથું, તકદીર ઇલાહીને જુઠલાવી. ખુદાએ આપણા માટે એક તકદીર રાખી છે, ખુદાએ આપણા માટે એક ચીજને મુકદ્દર રાખી છે, અને આપણે એને જો જુઠલાવીએ તો એ બરાબર નથી. ખુદાએ બધાની રોજી નક્કી કરીને રાખી છે ને. જ્યારે આપણો જન્મ થાય છે ત્યારથી લઈને મરવા સુધી કેટલી આપણને રોજી મળશે ખુદાએ નક્કી કર્યું, અને દર વર્ષે ખુદા એના ઉપર હતમી ફેસલો રાખે છે. ક્યારે? શબે કદ્ર ની અંદર. બરાબર, કે આવતા વર્ષ સુધી મારા જીવનમાં શું ફેરફાર થવાના છે, ખુદા શબે કદ્ર ની અંદર નક્કી કરે છે. આ બધું આપણા દોષીએ બધા નાઝિલ થાય છે જમાનાના ઇમામ પાસે, અને આના ઉપર આપણું ઈમાન રાખવું જોઈએ. ઇન્ના અંઝલનાહુ ફી લૈલતિલ કદ્ર. પછી જે સૂરે દુખાન ને એની આપણે તિલાવત કરીએ છીએ એમાં પણ આની આયતો આપણને જોવા મળે છે. બહરહાલ ખુદાની તકદીરને આપણે જુઠલાવી ના જોઈએ. અને પાંચમું, મા બાપને તકલીફ પહોંચાડવી એટલી હદે કે મા બાપ ઔલાદને આપ કરી દે. આપ એક એવી ચીજ છે કે મા બાપ એટલા નારાજ હોય બાળકથી, એટલા નેરવે હોય, એટલે એને તકલીફ પહોંચી હોય કે કહી દે કે આજથી તું મારો દીકરો નથી. બસ જો એમ કહી દીધા તો પછી હવે માણસ એવો છે કે એનું ઠેકાણું જહન્નમ છે, જન્નત નથી. ફરી પાછો ચોખવટ કરું છું. આના પછીનો ગુનાહ જેની અંદર ઇમામ ફરમાવે છે કે એક સલવાત પઢી પર મોહમ્મદ વાલે મોહમ્મદ અઝ્ઝુનૂબુ અલ્લતી તકશિફુલ ગિતા. એવા ગુનાહ કે જે પડદાઓને હટાવી દે છે. ખુદાએ આપણા બધાના કામો પર પડદા રાખ્યા છે કે નહીં? સારા કામો ને બુરા કામો ઉપર. સારા કામો જ્યાં સુધી હું ના કહું, ઘણી બધી સારી આદતો હોય, આપણે ના કહીએ ત્યાં સુધી કોઈને ખબર ના પડે. ખુદાએ એક પડદો રાખ્યો છે. મેં બુરી આદતો છે એના ઉપર પણ પડદો રાખ્યો છે. આ પડદો ક્યારે ખુદા હટાવી દે છે, ઉઠાવી દે છે, જેને કહેવાય છે કશફુલ ગિતા. અઝ્ઝુનૂબુ અલ્લતી તકશિફુલ ગિતા. ગિતા અરબીની અંદર ઠામનું જે ઢાંકણું હોય ને એને કહેવાય ગિતા. આ બોટલનું ઢાંકણું જે છે એને કહેવાય ગિતા. મોટું ઠામ હોય એનું ઢાંકણું હોય, એ જ્યારે ખોલો એટલે અંદર શું છે આ બધી આપણને ખબર પડી જાય. ખુદાએ પણ આપણા આમાલ ઉપર, આપણા કામો ઉપર એક પડદો રાખ્યો છે, એને ઉઠાવી લે છે ત્યારે ખુદા. ઈ કયા કયા ગુનાહ છે બહુ વધારે ચોખવટ આપવાનો સમય નથી, એટલે ફક્ત વિગતવાર એનું લિસ્ટ આપણે બયાન કરીએ છીએ. પહેલું, પાછું વાળવાની નિયત વગર કર્જો માંગવો. કર્જો તો માંગીએ, મને આપો, કર્જો આપો, પ્રેતે કરો, પણ દિલમાં નિયત છે કે આપણે કઈ દેવાના તો છે નહીં, પાછા વાળવાના નથી. આ એવી ચીજ છે કે પછી ખુદા એક દિવસ એની હકીકતને સામે લઈ આવશે. બીજું, નકામું કામોમાં વધારે ખર્ચ કરવો. ઇન્સાન પોતાની આવક જ્યાં ખર્ચો કરે છે, વધુ પડતું જ્યાં જરૂર હોય ત્યાં જ ખર્ચો કરે. ક્યારેક અમુક ખર્ચો એવો થઈ જાય કે જે નકામા કામોમાં. પણ જો નકામા કામોમાં વધારે ખર્ચો કરે ઇન્સાન, તો આ વાત બરાબર નથી. ત્રીજું, બાલ બચ્ચા સગા સંબંધીઓ પર ખર્ચ કરવામાં કંજૂસી કરવી. ખુદાએ આપ્યું છે તો બાલ બચ્ચાઓને, સગા વાલાઓને, આપણા ઔલાદને, આપણી વાઈફને, ખુદ આપણા ઉપર સારો ખર્ચો કરીએ, સારું ખાઈએ, સારું પીએ ને બધું કરીએ. આમાં કંજૂસી કરવાથી પણ ખુદા આપણા ગુનાહ ઉપરથી પડદાને હટાવી લે છે. 4, બુરા અખલાક. બુરા અખલાક ગમે એટલા ઇન્સાન છુપાવે, ક્યારેક જાહેર થઈ જાય છે. 5, બેસબરી કરવી. શું કે impatience, કે એક્ઝામ્પલ નથી આપવા બેસબરીના, નહીતર ઘણી બધી વાતો છે મગજમાં. 6, ગમમાં બેકરાર રહેવું. ઘણી વખત ઇન્સાન ઉપર કઈ મુસીબત આવે, ગમગીન થઈ જાય
તો ઘણા લોકો એ છે કે શાંતિથી બેસી જાય, સબ્ર કરી લે, સબ્રનો ઘૂંટ પી લે, પણ અમુક લોકો બેકરાર હોય, એને કઈ ચૈન જ ના પડતું હોય, ના ઉભો થાય, ના બેસે, ના કઈ થાય, ને ખબર પડી કે જો ફલાણા ઠેકાણે તારા $1,000,000 નું નુકસાન થઈ ગયું છે, હવે માણસ એવું વ્યાધિમાં હશે કે નહીં ચાય પીએ, નહીં બેઠશે, નહીં ખાશે, કઈ નહીં કરે. શું છે? બેકરાર છે, કે રહેવાતું નથી. તો ગમની અંદર બેકરાર ના રહેવું જોઈએ. આ મોકો સબ્ર નો હોય તો ત્યાં સબ્ર કરવી જોઈએ. 7મું, આળસ કરવી, એ જે ઇન્સાનનો સૌથી મોટો દુશ્મન છે. અને 8મું, દીનદાર લોકોને હલકા ગણવા. બહેરહાલ કોમની અંદર, સમાજની અંદર જે લોકો દીનદાર છે, જે નેક છે, નમાઝી છે, સારા કામો કરવામાં એ લોકો મશહૂર છે, તો એ લોકોનો ખાસ રિસ્પેક્ટ છે, લોકોને આગળ વધારવા જોઈએ. એ લોકોને ક્યારે હલકા ના ગણવા જોઈએ. આ ગુનાહ એવા છે કે જે ઇન્સાનના કામો ઉપર પડેલા પડદાને હટાવી લે છે. સલવાત પર મુહમ્મદ વાલે મુહમ્મદ. અને ત્યારબાદ દુઆ કબૂલ થવામાં રૂકાવટ બનનાર ગુનાહો. મારા ખ્યાલથી આને મેં બયાન કર્યા હતા દર્સની શરૂઆતમાં, લગભગ પહેલા દિવસે જ, કે જે ગુનાહો કારણ બને છે કે આપણી દુઆ આપણી જબાનથી આસમાન સુધી પહોંચતી જ નથી, ફક્ત રસ્તામાં જ અટકી જાય છે. કયા કયા છે? એક તો પૂરી નિયત રાખવી, 2 બાતિનનું એટલે આપણા નફ્સનું નાપાક હોવું. ઘણા લોકોનું મન કેટલું પાક હોય, સાફ દિલ ના હોય, પણ ઘણા લોકોનું દિલ અંદરથી જ ગંદકી હોય, તો નફ્સનું પાક ન હોવું. 3 મુમિનભાઈ સાથે મુનાફિકત. 4 દુઆ કબૂલ થવામાં યકીન ના હોવું. 5 વાજિબ નમાઝો અદા કરવામાં મોડું કરવું. 6 ખુદાની નજદીક કરનાર નેકી. કઈ કઈ? જેમ કે સદકાને આપણે છોડી દેવા, નાની નાની નેકી કરવી, છોડી દેવી. એનાથી આપણી ગુનાહ, આપણા દુઆ કબૂલ થવામાં આ ચીજ રૂકાવટ બને છે. અને 7મું બુરા શબ્દો બોલવા. ઘણા લોકો બોલતા હોય તો એવું લાગે કે જાણે મોઢામાંથી ફૂલ ખરે છે, કે સાંભળતા જ રહીએ એની વાતો, એના શબ્દો, એના જુમલાઓ, એના ફ્રાઝ, એનો લહેજો, એનો તરીકો. પણ અમુક લોકો બોલતા હોય તો એમ લાગે મોઢામાંથી કીડા ખરે છે. બસ ના બોલે, મોઢું બંધ રાખે, એ ચૂપ રહે, એના શબ્દો ના સાંભળવા મળે, બસ એના મોઢાથી કઈ શબ્દ નીકળે જ નહીં. ઘણા લોકોને એટલું ઓલું હોય. સારા શબ્દો બોલવા આ પણ એક કમાલ છે કે જેનાથી આપણી દુઆઓ કબૂલ થાય છે. બુરા શબ્દો આપણી દુઆ કબૂલ થવામાં રૂકાવટ બને છે. અને આ હદીસનો છેલ્લો ભાગ કે અમુક ગુનાહ એવા હોય છે, અધ્નુબુલ્લતી તહબિસુ ગૈસ as-સમા. અમુક ગુનાહ એવા છે કે જે આસમાનથી વરસાદ નાઝિલ થવામાં રૂકાવટ બને છે. ઇન્સાનના ગુનાહો કારણ બને છે કે રહેમત જે વરસાદની છે એ નાઝિલ નથી થતી. એ પણ આપણે જોઈ લઈએ અને આ હદીસને આપણે પૂરી કરીએ. અને પછીનું પેજ કે જેની અંદર ચોથા ઇમામ ફરમાવે છે કે વરસાદ માટે આડી આવનાર, વરસાદને અટકાવનાર ગુનાહો. ક્યારે વરસાદ નથી પડતો, ક્યારે દુકાળ પડે છે? પેલું, હાકીમો જ્યારે ફેસલો કરવામાં જુલ્મ કરે, જ્યારે જુજે કરવું હોય, ન્યાય ઇન્સાફ કરવું હોય ત્યારે જો જુલ્મ કરે કોઈ. બીજું, જ્યારે ખોટી ગવાહી આપવામાં આવે, ખોટી તેમાં ખોટા સાક્ષી આપવામાં આવે. ત્રીજું, જ્યારે ગવાહીને છુપાવવામાં આવે. જો તમે તેમાં છો, સાક્ષી છો, તો અમુક કામ એવા છે, અમુક જગ્યા એવી છે કે જ્યાં તમારા ઉપર વાજિબ થાય છે કુરાનની આયતો પ્રમાણે કે આપણે આવીને હકને બયાન કરીએ કે ભાઈ હકીકત આમ નહીં ને આમ છે. સાચી ગવાહીને છુપાવવામાં આવે છે ત્યારે. 4 ઝકાત ના આપવી અથવા લીધેલી ચીજ કે કર્જને પાછો ના વાળવો. કોઈ ચીજ આપણે પ્રેતે કોઈ કરી હોય આપણને, એ પાછી ના વાળવી, અથવા તો કર્જો પાછો ના ચૂકવવો, ઝકાત ના આપવી. આ બધા કામો એવા છે કે જે વરસાદને અટકાવી દે છે. 5 જરૂરતમંદો અને ગરીબો માટે દિલ સખ્ત થઈ જવા. દરેક સમાજમાં, દરેક સોસાયટીમાં હોય છે ગરીબ લોકો જેની પાસે યા તો ખાવાની ચીજો નથી, યા તો પહેરવાની ચીજો નથી, યા રહેવાની ચીજો નથી, યા શાંતિ માટે, એજ્યુકેશન માટે ઘણી વખત પ્રોબ્લેમ હોય. આપણને કઈ પડી જ નથી, મને શું, ભલે જેમ થાય એમ. ઘણા લોકો જો એવા એને કઈ પડી જ ના હોય, કઈ ફરક જ ના પડતો, દિલ કડક થઈ જાય, દિલ સખ્ત થઈ જાય આ મોકા ઉપર, કે કોઈની ગરીબાઈને જોઈને ઇન્સાનનું દિલ નરમ ના થાય.
એવી જગ્યાએ વરસાદ નથી પડતો. 6 બેવા અને યતીમો ઉપર જુલ્મ કરવો. 7 માંગનારને મેળા મારીને પાછો વાળવો અને તેને પનાહ ના આપવી. સામે કોઈ માંગે છે, પોતાની ઇજ્જત આબરૂ બધાને એક બાજુ મૂકીને હાથ લાંબો કરે છે, યા તો તમે આપવાની તાકાત છે યા તો નથી. આપવાની તાકાત છે તો આપો, તાકાત નથી અથવા તો આપવાની તાકાત છે ને નથી આપવું તો પણ આપણને સામેવાળાની તૌહીન અપમાન કરવાની રજા નથી. માફી માંગીને હદીસમાં છે, આપણા ઉલમાનો તરીકો છે કે માફ કરજે, મારી પાસે અત્યારે કઈ નથી, માફ કરજે, હું કઈ આપી શકું એમ નથી. એની ઇજ્જત આબરૂને મહેફૂઝ રાખીને પછી એને પાછો વાળવો ઈ માન્ય છે ઇસ્લામને. એમ નહીં કે હું નથી કહેવા માંગતો ત્યારે કે કઈ રીતના, પણ એવી રીતના પાછા એને ના વાળવું જોઈએ. આ આટલા ગુનાહ છે. આપણે કહેશું કે આ બધા ગુનાહ થતા હોય છે તો એટલો વરસાદ આવે છે. બહુ વરસાદ છે. શું આવા ગુનાહ નથી થતા? મને ખબર થાય છે કે નહીં, એટલે જ વરસાદ આવે છે. નથી થતો એટલે જ વરસાદ થતો હોત તો આ વરસાદ ના આવત. આપણે જો એક ચીજ છે હદીસની અંદર, બહરહાલ તમે લોકો સાંભળી લો છો, આવા સવાલ નથી કરતા, મારે સવાલ કરવો પડે છે, સવાલ ઉભો કરવો પડે છે. ના પ્રેમાન સાંભળવું જોઈએ, સમજવું જોઈએ, છે કે નહીં? આવા ગુનાહ પોસિબલ છે, આપણા ગામમાં થતા હોય તો એટલો વરસાદ આવે છે. શા માટે? આપણે જો કોઈ પણ હદીસને ફક્ત એક હદીસ પડીને આપણે ફતવો નથી આપી શકતા, બરાબર? કોઈ પણ નતીજો, કઈ પણ એક ચીજ સુધી, એક પોઈન્ટ સુધી પહોંચવું હોય તો બીજી ઘણી બધી હદીસોને ધ્યાનમાં લેવી જોઈએ, ત્યારબાદ આપણે કઈ કોન્ક્લુઝન કાઢી શકીએ અને ખુલાસો કરી શકીએ. હદીસમાં છે, મેં હદીસ વાંચી છે કે જો સમાજમાં, જો આ ગામમાં દૂધ પીનાર બચ્ચા ના હોત, અથવા તો આ મૂંગા બે જબાન જાનવર ના હોત, અથવા તો સફેદ વાળ વાળા ને કમર ઝૂકી ગયેલ બુઝુર્ગો ના હોત તો ખુદા એ કોમ ઉપર ક્યારે વરસાદ ના મોકલત. આવા ગુનાહ કરીએ છીએ ને તો એ ખુદા વરસાદ મોકલે છે. કોના કારણે? બુઝુર્ગોના માનમાં, દૂધ પીતા બચ્ચાઓના કારણે અને આ મૂંગા જાનવરો કે એની ખાતર ખુદા વરસાદ મોકલે છે. નિસ્તર ઇન્સાનના કામો તો એવા છે કે ખુદા પોતાની રહેમતના ઇન્સાનો પર નાઝિલ ના કરે. આયત છે ને કુરાન મજીદની, ઝહરલ ફસાદ ફિલ બર્ર વલ બહર બિમા કસબત અયદિન નાસ. પાણીમાં અને જમીનમાં બધે ઠેકાણે ફિતના ફસાદ ફેલાઈ ગયા છે. શેના કારણે? આ લોકોના કામોના કારણે. આ દુઆ, આ આયત છે જે આપણે દુઆ અહેદમાં આ દુઆને પડતા હોઈએ છીએ, દુઆ અહેદમાં આયતને પડતા હોઈએ છીએ કે આખરી જમાનાની નિશાની છે ને, ઇમામના ઝુહુર પહેલા આખી દુનિયા ફિતના ફસાદથી ફેલાઈ જશે. ન ફક્ત જમીન ઉપર, પાણી ઉપર પણ ફિતના અને ફસાદ ફેલાવાના છે. આ દુનિયા આખી અદલો ઇન્સાફથી ભરાવા માટે જ્યારે તૈયાર થશે, જ્યારે જુલ્મો સિતમથી ભરાઈ ગઈ હશે, ત્યારે અદલો ઇન્સાફથી ભરવા માટે આપણા જમાનાના ઇમામ હઝરત મહેદી સાહેબ ઉસ્માન અલૈહિ સલામ ઇન્શાઅલ્લાહ ઝુહુર ફરમાવશે ને આપણે દુઆ ઇફ્તિતાહની અંદર આશા અને તમન્ના કરીએ છીએ ખુદાયા પાસે કે ખુદાયા અમને એવો સારો માહોલ જોવું નસીબ ફરમાવજે. અંતમાં આપણે આ હદીસને જે આજે પૂરા કર્યા અને આજના સુજેને પણ આપણે પૂરા કર્યા અને આપણે બયાન કરવાની કોશિશ કર્યા કે બેશક ઇન્સાન ખરાબ કામ કરે છે તો એનો અસર આખિરતમાં તો છે જ, આ દુનિયામાં, દુનિયાની જિંદગીમાં ન ફક્ત પોતાના ઉપર બલકે પોતાની રૂહ ઉપર, નફ્સ ઉપર, દિલ ઉપર, પોતાના ઉપર, બાલ બચ્ચા ઉપર, ઘર ઉપર, જમીન ઉપર, પાણી ઉપર, માહોલ ઉપર, આજુબાજુના લોકો બધા ઉપર આ ગુનાહનો અસર છે અને છે. એટલો તેજ અસર છે જે આપણે મજલિસમાં બયાન કર્યા હતા કે જેવી રીતના એક તેજ ચાકુ, ધારદાર છરી ગોશ ઉપર કેવો અસર રાખે છે, ટુકડે ટુકડા કરી નાખે છે. ઇમામ કહે છે એના કરતા વધારે અસર આ ગુનાહ ઇન્સાનના દિલ ઉપર અસર રાખે છે અને એને નાબૂદ કરી નાખે છે. એવા ગુનાહ હોય છે કે જે ઇન્સાન કરવાથી સૌથી પહેલી ચીજ
કે ઇન્સાન નમાઝે શબથી મહેરૂમ થઈ જાય છે. ખુદા ઇન્શાઅલ્લાહ આપણને બધાને નમાઝે શબની તૌફીક અતા કરે. દુઆની કબૂલી વાસ્તે એક બાવાઝે બુલંદ સલવાત.